હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું લઈને આવી છું વધેલા ભાતમાંથી બનતો બેસ્ટ નાસ્તો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। મેં એક વાસણમાં વધેલા ભાત લઈ લીધેલા છે। હવે આની અંદર આપણે ચણાનો લોટ એડ કરી લઈશું। જેટલા ભાત હોય એ જ પ્રમાણમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે। આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લઈશું। ડુંગળી એડ કરી લઈશું। તમે આમાં બીજા વેજીટેબલ પણ એડ કરી શકો। અજમો એડ કરી લઈશું। અજમાને આ રીતે હાથમાં લઈને મસળીને એડ કરવાનો છે। જીરું એડ કરી લઈશું। આની જગ્યાએ તમે જીરાનો પાવડર પણ એડ કરી શકો। હવે ધાણા જીરું, અડધી ચમચીથી પણ ઓછી હિંગ એડ કરી લઈશું। હવે આની અંદર હળદર, મરચું તમારા સ્વાદ પ્રમાણે પણ વધુ ઓછું કરી શકો। સ્વાદ અનુસાર મીઠું ધ્યાન રાખીને એડ કરીશું, કેમ કે ભાતમાં ઓલરેડી મીઠું એડ કરેલું જ હોય છે। હવે આને હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આમાં ધાણા એડ કરી લઈશું। ફરીથી આને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે પાણી એડ કરી લઈશું, પણ મેં આમાં અડધા ગ્લાસથી પણ ઓછું પાણી એડ કર્યું છે। તમારે આમાં ચેક કરી લેવાનું છે। જો તમને એવું લાગે કે પાણીની હજુ જરૂર છે તો તમે એડ કરી શકો। તમે જોઈ શકો છો ભાતના પકોડાનું બેટર રેડી છે। તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે પકોડાનું બેટર અંદર નાખીને ચેક કરી લઈશું। જો બેટર ઉપર આવે તો સમજી લેવાનું કે તેલ આવી ગયું છે। ગેસને બહુ હાઈ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો છે। હું બધા પકોડાને એક એક કરીને તળી લઈશ। જ્યાં સુધી પકોડાનો કલર ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી એને તળી લઈશું। મેં અહીંયા પકોડાને રાઉન્ડ શેપ આપ્યો છે। જો તમારે શેપ ન આપવો હોય તો પણ ચાલે। તો પકોડાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે। હવે આને આપણે સર્વ કરી લઈશું। તો તમે જોઈ શકો છો ભાતના પકોડા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે। તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ ફોર વોચિંગ।